hope you all are doing well. See, previously આપણે તમારું પ્રિન્સિપલ્સ ઓફ માર્કેટિંગ જે છે એનું યુનિટ નંબર 4 એમાં આપણે ડિસ્કસ કરતા હતા અબાઉટ ધી ઓનલાઈન માર્કેટિંગ. ઓનલાઈન માર્કેટિંગની અંદર બેઝિકલી આપણે અમુક ફેક્ટ્સ જોયા કે ભાઈ કેવી રીતે ઓનલાઈન માર્કેટિંગ જે છે એ વર્કઆઉટ કરે છે અને એની પ્રોસેસ જોઈ. બરાબર, બે સ્ટેપની અંદર એની પ્રોસેસ જોઈ. પહેલા આપણે મેજર બે જે છે એ સ્ટેપ ડિસ્કસ કર્યા એન્ડ ધેન વેબ એડ્રેસ કેવી રીતે ડેવલપ કરવું, કેવી રીતે વેબ લેઆઉટ ડેવલપ કરવું, કેવી રીતે તમે કસ્ટમર્સ જે છે એને ટ્રેક કરી શકો છો, એનું પ્રોફાઇલિંગ કરી શકો છો. ફાઇન. એપ બનાવવી કે વેબસાઇટ બનાવવી, અને એપ ને વેબસાઇટ જો તમારી છે તો એને કેવી રીતે વિઝિટિંગ કાર્ડ કે પછી બીજા કોઈ મીડિયાની અંદર રિપ્રેઝન્ટ કરવી. ફાઇન. અને લાસ્ટમાં જે છે આપણે વેબસાઇટ અથવા તો એપ્લિકેશન જે છે એને અપડેટ કેવી રીતે કરીને રાખવી એની રિલેટેડ ઇન્ફોર્મેશન લીધેલી હતી. હવે બહુ ઇન્ટરેસ્ટિંગ એવો અને બહુ સરસ એવો કન્સેપ્ટ આપેલો છે જેનું નામ છે ગ્રીન માર્કેટિંગ. દરેક લોકો ગ્રીન માર્કેટિંગ કરી શકતા નથી. બરાબર, એક વસ્તુ હું તમને કહી દઉં છું કે આ લોકો જેને રિલેટેડ વાત કરે છે, બરાબર, આપણને ડેફિનેશનની અંદર કે પછી કોઈ પણ પ્રકારના આસ્પેક્ટની અંદર એ બેઝિકલી એ લોકો ગ્રીન માર્કેટિંગ જે છે એને રિલેટેડ વાત નથી કરતા, ગ્રીન માર્કેટ રિલેટેડ વાત કરે છે. ફાઇન. સો યસ, અહીંયા આપણે એ જ વસ્તુને પેરેલલી કન્સિડર કરીને ચાલવાની છે. દેટ્સ હાઉ એકચ્યુઅલી ગ્રીન માર્કેટિંગ ઓર હાઉ એકચ્યુઅલી ગ્રીન માર્કેટ વર્ક્સ. ફાઇન. Let us take a look to that parts. First તમને definition આપેલી છે અમેરિકન માર્કેટિંગ એસોસિએશન. બરાબર, એની ડેફિનેશન આપેલી છે જેમાં એ લોકો એવું કહે છે કે માર્કેટિંગ ઓફ ધોઝ પ્રોડક્ટ્સ that are presumed to be environmentally safe. બરાબર, એવી પ્રોડક્ટનું તમારે માર્કેટિંગ કરવાનું છે કે જે પ્રોડક્ટને તમે એવું માનો છો અને કન્ઝ્યુમર્સ એવું માને છે કે જે એન્વાયરમેન્ટલી સેફ છે. ઇટ મીન્સ કે એને બનાવવામાં પણ કોઈ પણ પ્રકારનું પોલ્યુશન કે એવું કાંઈ નુકસાન જે છે એ ક્રિએટ નથી થયું અને તમે એને યુઝ કરશો તો એમાં પણ તમને કોઈ સાઈડ ઇફેક્ટ કે તમને કોઈ જે છે હાર્મ થશે નહીં. ફાઇન. સો એવી પ્રોડક્ટનું માર્કેટિંગ કરવું એને ગ્રીન માર્કેટિંગ કહેવામાં આવે છે. ફાઇન. આગળ તમને કીધું છે પોલોન્સ્કી. All activities designed to generate and facilitate any exchanges intended to satisfy human needs or wants, such that satisfaction of these needs and wants occurs with minimum harmful effect on the natural environment. બરાબર, ગ્રીન માર્કેટિંગ કહેવાય કોને તો કે all the activities that are designed to generate and facilitate any exchanges intended to satisfy human needs or wants, such that satisfaction of these needs and wants occurs. Fine. With minimum harmful impact on natural environment. કહેવાનો મતલબ એવો છે કે એવી એક્ટિવિટી કરવાની છે કે જે બેઝિકલી તમે કન્ઝ્યુમર સાથે એક્સચેન્જ કરો કે કન્ઝ્યુમર તમારી સાથે એક્સચેન્જ કરે. આ દરેક ફેક્ટરની અંદર જ્યાં આપણે હ્યુમન નીડ્સ કે વોન્ટ સેટિસ્ફાય કરવાની વાત આવે છે તો એવું એક્સચેન્જ એવા બેથી થવું જોઈએ કે જેમાં નેચરલ એન્વાયરમેન્ટ પર મિનિમમ હાર્મફુલ ઇમ્પેક્ટ આવે. બરાબર. સી ફોર એક્ઝામ્પલ, ઇફ આઈ નીડ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી વ્હીકલ, બરાબર, તો હું સીએનજી જે છે એનો યુઝ કરું છું. બરાબર, તો આનું શું પર્પઝ છે બેઝિકલી તો કે સીએનજી યુઝ કરવાથી ઇમ્પેક્ટ જે કાંઈ પણ હશે, બરાબર, એન્વાયરમેન્ટની અંદર એર પોલ્યુશન જે કાંઈ પણ હશે એ મિનિમમ થઈ જશે. તો આમાં મને ફાયદો થયો, કંપનીને ફાયદો થશે જે આવી ગ્રીન પ્રોડક્ટ્સ બનાવે છે. આવું મિસ્ટર પોલોન્સ્કીનું કહેવું છે. ફાઇન. લાસ્ટમાં તમને એક પોઈન્ટ આપેલો છે કે ધ ટર્મ ગ્રીન માર્કેટિંગ વોઝ ફર્સ્ટ ઇન્ટ્રોડ્યુસ્ડ ઇન ધ સેમિનાર ઓફ ઇકોલોજીકલ માર્કેટિંગ ઓર્ગેનાઇઝડ બાય અમેરિકન માર્કેટિંગ એસોસિએશન ઇન 1975. એટલે કે સૌથી પહેલા ગ્રીન માર્કેટિંગ ટર્મ જે છે
એનો યુઝ પર્ટિક્યુલરલી ઇકોલોજીકલ માર્કેટિંગ જે છે એનો સેમિનાર થયેલો હતો એમાં થયો. ક્યારે? 1975ની સાલમાં. ફાઇન. આગળ તમને કીધું છે કે અકોર્ડિંગ ટુ પીટી in 2001 it was included in marketing terminology. Which thing was included? એ તમને આપેલું છે કે the evolution of green marketing includes 3 phases. Yes. See, marketing, economics, finance, science, આ દરેક વસ્તુ છે ને એ ટાઈમ બાય ટાઈમ ઇવોલ્યુટ થયું છે. એની અંદર કંઈક ને કંઈક ઇવોલ્યુશન આવેલું છે, ક્રાંતિ આવવી. ફાઇન. ઇવોલ્યુશન આવવું એટલે કે ક્રાંતિ આવવી. કોઈ વસ્તુ જ્યારે ઇન્ટ્રોડ્યુસ થઈ હોય હંમેશા અને હંમેશા એ જ ફોર્મેટની અંદર એવું જરૂરી નથી. જ્યારે આપણે પેલા મોબાઈલ ફોન્સ આવ્યા બરાબર, ત્યારે એમાં ઉપર આવડતું જે છે ટાવર પકડવા માટેનું એક આપતા, પછી એ વયું, પછી સીધા સાધા સ્વિચવાળા ફોન આવ્યા, પછી સ્વિચવાળા ફોનની કલર બનાવ્યા, એની અંદર કેમેરો આવ્યો ને રેડિયો આવ્યો, પછી ક્વાર્ટી કીપેડ, દરેક વર્ડ ટાઈપ કરવા માટે, દરેક લેટર ટાઈપ કરવા માટે અલગ સ્વિચ બરાબર, પછી ખાલી લોક કી જ આવે, બાકી કોઈ સ્વિચ નહીં. પછી ટચ સ્ક્રીન આવી, ફૂલી ટચ, કોઈ લોક સ્ક્રીન કાંઈ નહીં, પૂરું. તો શું પહેલો ફોન હતો એવો જ ફોન અત્યારે આવે છે? ના. કેટલું બધું ઇવોલ્યુશન આવી ગયું મોબાઈલ ફોનની અંદર. તો એની રિલેશનમાં જો જોવા જઈએ તો સેમ વે ગ્રીન માર્કેટિંગની અંદર પણ ઇવોલ્યુશન આવેલું છે. અને ઇવોલ્યુશન દરેક વસ્તુ જ્યારે નવી આવે ને ત્યારે એ ઇવોલ્વ થાય જ ટાઈમ બાય ટાઈમ. ફાઇન. એમાં પહેલું તમને કીધું છે ઇકોલોજીકલ ગ્રીન માર્કેટિંગ. આ અત્યારે ચાલે જ છે, એવું નથી કે વયું ગયું છે કે વાઇપ આઉટ થઈ ગયું છે. ઇકોલોજીકલ ગ્રીન માર્કેટિંગ એટલે આ એવું સ્ટેજ છે કે જેમાં દરેક કંપની, દરેક ઇન્ડસ્ટ્રી કે કન્ટ્રી કે પછી એવું લઈએ કે દરેક વિલેજ, ટાઉન, સિટી, મેગા સિટી અને સ્ટેટ એ સ્પેસિફિકલી એન્વાયરમેન્ટલ પ્રોબ્લેમ જે છે એને સોલ્વ કરવા માટે એફર્ટ્સ કરે છે. And that is particularly known as ecological green marketing. બરાબર. સી, આ વસ્તુ સૌથી પહેલા કરવી પડે, પછી આપણે ગ્રીન માર્કેટિંગ કે પછી એને રિલેટેડ પ્રોડક્ટ કે બધું બનાવશું. પણ પહેલા તો પોલ્યુશન જે ઓલરેડી છે એને રિડ્યુસ કરવું પડશે. જે ગ્લોબલ વોર્મિંગને રિલેટેડ કે કોઈ પણ પ્રકારના એન્વાયરમેન્ટને રિલેટેડ આપણે પ્રોબ્લેમ્સ ફેસ કરીએ છીએ એને પહેલાં તો રિડ્યુસ કરવા પડે. ફાઇન. સેકન્ડ તમને કીધું છે એન્વાયરમેન્ટલ ગ્રીન માર્કેટિંગ. હવે આ શું છે તો કે આમાં તમે ખરેખર એવી વસ્તુ ઉપર ફોકસ કરો છો કે જેમાં તમે ઇનોવેશન કરી અને ગ્રીન પ્રોડક્ટ બનાવો છો કે જેથી કરીને વેસ્ટેજ ઓછું થાય ને પોલ્યુશન ઓછું થાય. બરાબર. અને તમે સાંભળ્યું હશે કે પેપર વેસ્ટમાંથી બેગ્સ બનાવે છે, જ્યુટ વેસ્ટમાંથી જ્યુટ બેગ્સ બનાવે છે. આ બધું શું છે? ધીસ ઇઝ એન્વાયરમેન્ટલ ગ્રીન માર્કેટિંગ. એટલે કે તમે પોલ્યુશન અને વેસ્ટેજ ઓછું થાય, જે ઓલરેડી વસ્તુ બની ગઈ છે કોઈ મટીરિયલમાંથી એને તમે રિસાયકલ કરી શકો, એનું ડિસ્પોઝલ જે છે એ સેફ બને એવા સ્ટેજ સુધી એને રિસાયકલ કરી શકો. એવી પ્રોડક્ટ બનાવી શકો કે જે વેસ્ટેજ અટકાવે છે અથવા તો જે કાંઈ બી ઇકોલોજીકલ વેસ્ટ છે બરાબર એને તમે એમાંથી કંઈક ફ્રૂટફુલ જનરેટ કરી શકો. એટલે કે બેસ્ટ આઉટ ઓફ વેસ્ટ. ફાઇન. સો એ એક વસ્તુ જે છે આની અંદર આપેલી છે. આગળ તમને કીધું છે લાસ્ટમાં સસ્ટેનેબલ ગ્રીન માર્કેટિંગ. હવે આ સસ્ટેનેબલ ગ્રીન માર્કેટિંગ એટલે છે શું?
તો કે તમે એવી પ્રોડક્ટ બનાવવાની ટ્રાય કરો છો કે જે ઓલરેડી કન્વેન્શનલ પ્રોડક્ટ માર્કેટની અંદર છે જ, પણ ગ્રીન મટીરિયલ સાથે તમે બનાવવાની ટ્રાય કરો છો. સે ફોર એક્ઝામ્પલ, તમે આ જે કાંઈ પણ પ્લાસ્ટિક બોટલ્સ જુઓ, બરાબર, પ્લાસ્ટિક ઇઝ હાર્મફુલ ફોર આર એન્વાયરમેન્ટ, ફોર આર અર્થ, રાઈટ? તો તમે એવું પ્લાસ્ટિક બનાવવાની ટ્રાય કરો છો કે જે પ્લાસ્ટિક તમને સેમ પરફોર્મન્સ આપે, જ્યાં નોર્મલ કન્વેન્શનલ પ્લાસ્ટિક આપે છે એવું સેમ પરફોર્મન્સ આપે, બટ વિથ ગ્રીન મટીરિયલ. And you won't believe scientists are doing this. એ લોકો બરાબર અમુક જે છે એ બી એટલે કે તમે જેને એવું કહી શકો કે સીડ્સ, બરાબર, બિયારણ એટલે સીડ્સ, અમુક સીડ્સ જે છે એમાંથી એ લોકો સ્પેસિફિકલી ટ્રાય કરે છે કે ભાઈ આપણે આવું કંઈક સસ્ટેનેબલ મટીરિયલ બનાવી શકીએ કે જે પ્લાસ્ટિકને રિપ્લેસ કરી શકે. અને પ્લાસ્ટિકની વસ્તુ જે કંપની બનાવે છે એ લોકો પોતાની પાસે પાછું લઈ લે છે અને એમાંથી રિસાયકલ કરે છે. ફાઇન. હવે તો તમે મોટી મોટી કંપનીના બ્રાન્ડના નામ પણ સાંભળેલા હશે કે જે લોકો પ્લાસ્ટિક બોટલ્સ છે એને રિસાયકલ કરીને એમાંથી શૂઝ બનાવે છે, શૂનું મટીરિયલ બનાવે છે, રાઈટ? સો બેઝિકલી these are the things that are going to affect us promptly. અને આપણે અત્યારે ત્રણેય સ્ટેજ ઉપર કંઈક ને કંઈક એફર્ટ્સ નાખીએ છીએ. પછી એ ઇકોલોજીકલ ગ્રીન માર્કેટિંગ હોય, સસ્ટેનેબલ માર્કેટિંગ છે કે પછી એન્વાયરમેન્ટલ માર્કેટિંગ છે. ફાઇન. ત્રણ વસ્તુ ઉપર આપણું અત્યારે બહુ સારું એવું ફોકસ છે અને આપણે ઈચ્છીએ છીએ કે આવી પ્રોડક્ટ્સ બને. તમે અને હું, આપણે બધા, બરાબર. અત્યારે આપણે ગ્રીન માર્કેટિંગની વાત કરીએ છીએ તો લેટ મી ટેલ યુ વન થિંગ. મેં તમને આની પહેલા પણ કીધું હતું ને ફરી પાછું કહું છું કે ઇફ યુ રિયલી વોન્ટ સમ ગુડ થિંગ્સ ફોર યોર ફ્યુચર જનરેશન, તો અત્યારે એટલીસ્ટ ભલે મહિનાના 4 રવિવાર તમે ન જઈ શકો, એટલીસ્ટ 2 રવિવાર તો એવા કાઢો કે જ્યાં તમે 2 પ્લાન્ટ, બરાબર, ખાલી 2 પ્લાન્ટ તમે વાવી શકો. બરાબર, વરસાદ એને પાણી પાઈ દેશે, જમીન એને ઉગાડી દેશે. બસ વાવો અને એને થોડા સમયે વિઝિટ કરતા રહો. ફાઇન. So yes, this is all about the introductory part of green marketing. Coming session ની અંદર આપણે ડિસ્કસ કરશું green marketing's 4 P's ડિસ્કસ કરશું and then we will move to these extended version of 7 P's. Fine. So particular આ સેશન માટે અહીંયા સુધી રાખીએ. Thank you so much.